नमस्कार वहाला विद्यार्थी मित्रों, हूँ छु कनक सर। ओम क्लासीस में आपनो हार्दिक स्वागत छे। तो बात करिए धोरण दस नी। धोरण दस विषय गणित आपणे चाले छे प्रकरण 14, नाम छे एनु आंकड़ा शास्त्र। तो एमा आपणे गई काले मध्यक शीख्या हता, परंतु आपणे मध्यक नो दाखलो हवे आजे पद विचलन नी रीते शीखशु। कई रीते शीखशु? पद विचलन नी रीत। तो मध्यक नु पद विचलन नी रीत नु सूत्र छे एक्स बार बराबर ए वत्ता सिग्मा एफ आई यू आई एना छेदमा एन। परंतु नवा अभ्यासक्रम मुजब हवे आपणे एन ने कहीशु सिग्मा एफ I गुणिया H, जहां UI छे तो UI केम मळशे? तो के UI बराबर XI ओछा A छेदमा H। चालो जो हवे एक दाखलो जोईए। नीचेनी माहितीनो मध्यक मेळवो। गुण छे 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60। નીચે વિદ્યાર્થીઓની સંખ્યા છે 15, 16, 38, 15, 9 અને 7। તો સૌપ્રથમ આપણે જવાબ કરી શું કરશું? ગુણ એટલે કે જે વર્ગો છે એ ઉભવતર દેશું અને બાજુમાં વિદ્યાર્થીઓની સંખ્યા। गुण उगवतरा 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60। બાજુમાં વિદ્યાર્થીઓની સંખ્યા જેને શું કહીશું? આવૃત્તિ એટલે કે એફ આઈ 15, 16, 38, 15, 9। તો 9 ક્યાં? એકમના સ્થાનમાં આવે ખાસ, અને 7 એકમના સ્થાનમાં। એનો ટોટલ કરશું, ટોટલ ને આપણે શું કહીએ? એન। એન એટલે આપણે શું થઈ ગયું? સિગ્મા એફ આઈ। એન જે છે એ જ આપણે શું છે? સિગ્મા એફ આઈ। 6 ને 5 11, 19 ને 20 ને 30 ને 40 ને 0 વધી પડી 4, 5 6 7 8 9 10। સિગ્મા એફ આઈ કેટલું આવ્યું? 100। હવે શું કરશું આપણે? મધ્ય કિંમત શાનું કોલમ કરશું? મધ્ય કિંમત, જેને કહેવાય એક્સ આઈ। શું કહેવાય? એક્સ આઈ। રફ કામ કરીએ છીએ આપણે કે કઈ રીતે મળશે? તો કે મધ્ય કિંમત બરાબર અધઃ સીમા વત્તા ઉધ્વ સીમા ભાંગ્યા બે। 0 થી 10 એટલે અધઃ સીમા થઈ ની 0 વત્તા ઉધ્વ સીમા 10 ભાંગ્યા 2। 10 ભાંગ્યા 2, 2 પંચા 10 કેટલું આવી ગયું? 5। તો આની મધ્ય કિંમત કેટલી આવી? 5। સમજાણું? હવે એવી જ રીતે 10 થી 20 એટલે બંનેનો સરવાળો કરો જોઈએ। 10 વત્તા 20 એટલે 30, 30 ભાંગ્યા 2, 2 એકા 2, 2 પંચા 10। કાલે તમને સરસ રીતે શીખવાડ્યું જ છે, આવડતું હશે, પરંતુ હજી એકવાર જોઈ લઈએ। એટલે 15 એમ આમાંય 10, 20, 30, 40, 50, 60, 70, 10 10 નો ગાળો છે। તો મધ્ય કિંમતમાં 10 10 મેળવવાના। 5 ને 5 10 15, 15 ને 10 25, 25 ને 10 35, 35 ને 10 45, 45 ને 10 55। સમજાઈ ગયો? હવે આપણે આ બંનેનો ગુણાકાર કરતા હતા એ આપણે તમને શીખવાડવા માટે હતી સીધી રીત અથવા પ્રત્યક્ષ રીત। પરંતુ હવે એમાં તો કેટલો બધો મોટો મોટો ગુણાકાર આવે એટલે હંમેશા આપણે કરશું આ પદ વિચલનની રીત। શેનો ઉપયોગ કરશું? પદ વિચલનની રીત। તો સૌ પ્રથમ કામ કરવાનું આપણે આ મધ્ય કિંમતમાં કોઈ પણ સંખ્યાને એ ધારી શકાય, એટલે કે 5 ને ધારી શકાય, 15 ને ધારી શકાય, 25 ને ધારી શકાય, 35 ને ધારી શકાય, 45 ને ધારી શકાય કે 55, કોઈ પણ સંખ્યાને ધારી શકો છો। જવાબ જે આવતો હશે એ જ આવશે, પરંતુ
આપણે એક ખાસ અગત્યની સૂચના કે ઓમ ક્લાસીસના દરેક વિદ્યાર્થીઓ બરોબર મધ્યમાં આવે એને જ એ ધારવાનો. તો બરોબર મધ્યમાં આ આ આ કોઈ નથી, કારણ કે બેકી સંખ્યા છે. બેકી સંખ્યા એટલે કે કેટલી સંખ્યા છે? 1 2 3 4 5 6. તો 6 ના અડધા કરો, 6 ભાગ્યા 2 એટલે 3. એટલે ઉપર 6 ના અડધા કેટલા થયા? 3. 6 ના અડધા 3 એટલે ઉપરથી પહેલું બીજું ને ત્રીજું 25. તો આપણે શેને ધારશું? 25 ને એ ધારશું. સમજાણું? બાકી 35 ને ધારો તોય જવાબ આવશે, પરંતુ આપણે બધાએ કયું ધારવાનું? હવે 25. બરોબર વચ્ચે હોય એ જ, મધ્યમાં હોય એને આપણે શું ધારી લઈશું? એ. અહીંયા શું નામ આપશું? એ. હવે નવું કોલમ કરવાનું જેનું નામ છે UI. શું છે? UI બરાબર XI ઓછા A છેદમાં H. આ સૂત્ર લખી નાખવાનું, UI બરાબર XI ઓછા 1 H. સોરી, તો કેમ મળશે UI? તો કે આપણી પાસે XI, XI એટલે કેટલી છે? 5. ઓછા A એટલે શું ધારેલો છે? 25. અને H એટલે વર્ગ લંબાઈ કેટલાની છે? 10 ની. તો 25 માંથી 20 જાય તો કેટલા રહેશે? -20/10. 10 2 20 એટલે શું આવ્યું? -2. શું આવ્યું? -2. સમજાણું? ન સમજાણું હોય તોય કાંઈ વાંધો નહીં, હજી એક જોઈ લઈએ કે XI એટલે આની XI કેટલી છે? 15. ઓછા એ કેટલો છે? 25. છેદમાં વર્ગ લંબાઈ 10 એટલે 15 માંથી 25 જાય તો કેટલા રહેશે? -10 છેદમાં 10. 10 એકા 10 એટલે -1. સમજાણું? પરંતુ એવું કાંઈ સમજવાની જરૂર નથી. જે જગ્યાએ એ ધારો, જે જગ્યાએ એ ધારો એની બરોબર સામે શું મૂકી દેવાનું? 0. પછી ઉપર શું આવશે? દર વખતે સમાન વર્ગ લંબાઈ છે કે નહીં એટલે આ જ આવે, UI બરાબર XI ઓછા A છેદમાં H બરાબર 0 ઓછા 1 ઓછા 2. એમ નીચે શું થઈ જશે? 1 2 અને 3. સમજાઈ ગયું? આ જ ક્રમમાં આવશે. જે જગ્યાએ એ ધારો ત્યાં 0 મૂકવાનો, ઉપર ઓછા 1 ઓછા 2 ઓછા 3 ઓછા 4 જ્યાં સુધી આવતું હોય ત્યાં સુધી, અને નીચે 0 1 2 અને 3. હવે નવું કોલમ કરશું, આનો અને આનો ગુણાકાર. આનું નામ છે FI, આનું UI. તો FI UI 15 × 2 પણ માઇનસ 2 એટલે 15 × 2 = 30. કેવા 30? -30. 16 × 16 કેવા 16? -16. 0 × 38 એટલે કેટલા થઈ જશે? 0. 15 × 1 FI, આ જે બીજું કોલમ છે FI અને એનો UI સાથે ગુણાકાર કરો એટલે 15 × 1 15. 9 × 2 = 18 અને 7 × 3 = 21. હવે આનો ટોટલ કરવાનો, બધાનો ટોટલ નહીં થાય કારણ કે વત્તા વાળાનો સરવાળો કરવાનો અને એમાંથી ઓછા વાળા બાદ કરવાના. એના ટોટલને કહીશું સિગ્મા FI UI બરાબર વત્તા વત્તા વાળા પદ 1 2 અને 3 છે એનો કરો. 9 8 ને 9 10 ને 14 નો ચોગડો વધી 1 54. વત્તા વત્તા વાળા પદ કેવા છે? 54. અને ઓછા ઓછા 30 ને 16 46. 54 માંથી 46 બાદ કરો કેટલા રહેશે? 8. શું રહેશે? 8. સમજાણું કોષ્ટક? પહેલા વર્ગો ઉભા ઉતાર્યા, બાજુમાં આવૃત્તિ ઉભી ઉતારી, એના ટોટલ ને નામ આપ્યું સિગ્મા FI. આ FI છે તેનો સરવાળો સિગ્મા FI. મધ્ય કિંમત મેળવી કઈ રીતે મળી? આનો અને આનો સરવાળો એને ભાગ્યા 2 એટલે 0 વત્તા 10. 10 ભાગ્યા 2 એટલે 5. 10 ને 20 = 30. 30 ભાગ્યા 2 એટલે 15. 20 ને 30 = 50. 50 ભાગ્યા 2 એટલે 25. આમાં જોતા જાઓ તો 5 1 મળી જાય, પછી 10 10 નો ગાળો, 5 ને 10 15, 15 ને 10 25,
पच्चीस ने दस पात्रीस ने दस पिस्तालीस ने दस पंचावन बरोबर वच्चे आवे मध्य किंमत में जे वच्चे से पच्चीस एने ए धारो तो एनी बरोबर सामे शू आवशे यूआई ना कॉलम में यूआई बराबर एक्सआई माइनस ए छेद में एच जीरो माइनस एक माइनस बे अने नीचे एक बे अने त्रण हवे आ बीजु अने चौथु कॉलम छे एनो गुणाकार एटले के आ एफ आई अने आ आपणू यूआई पंदर एक पंदर दो त्रीस पण केवा ओछा त्रीस सोल एक सोल जीरो साथे गुणे तो जीरो पंदर एक पंदर नौ दो अठार सात तेरी एकवीस हवे आनो सरवाळो करो वत्ता वत्ता नो सरवाळो करो केटलो आव्यो चौप्पन अने ओछा ओछा नो करो छेतालीस आवशे नीचे सरस मजानु टाइटल मारी दियो मध्य बराबर एक्स बार बराबर ए वत्ता सिग्मा एफ आई यू आई छेद मा एन गुणिया एच सूत्र कीधु मैं पहला ए एटले जे धारेलो छे ए बराबर केटलू छे पच्चीस वत्ता आ दूर छे वत्ता एफ आई यू आई एटले केटला आव्या छे आठ एन एटले आपणे जे कीधु सिग्मा एफ आई बराबर एटले के एक सौ अहीं लखवानुं छे तमारे सिग्मा एफ आई गुण्या एच एटले दस थई गयुं हवे पहेलुं काम करशुं आपणे बराबर नीचे बराबर पच्चीस वत्ता आ बन्नेनो गुणाकार ज थवो जोईए आठ दाण एसी छेद में सौ हम सौ भांगी नाखो एक एक शून्य जतु रू तो दस वजा एक पॉइंट खसेड़ी नाखो पच्चीस वत्ता एक पॉइंट खसेड़ो जीरो पॉइंट आठ हम पच्चीस में शू कर नाखो जीरो पॉइंट आठ उमेरवाना छे सरवाळो करवानो तो सरवाळो कई रीते थाय पच्चीस वत्ता जीरो पॉइंट आठ एटले पच्चीस पॉइंट जीरो कहेवाय पॉइंट ने नीचे पॉइंट आवो जोईए जीरो पॉइंट आठ आठ पांच बे समझाणो पच्चीस पॉइंट आठ शू आवशे मध्यक पच्चीस पॉइंट आठ आ जवाब फावशे मध्यक आपणो केटलो आव्यो पच्चीस पॉइंट आठ फावशे के नहीं जोई लो जो सरखी रीते हजी एक दाखलो जोईए नीचेनी माहितीनो मध्यक पद विचलननी रीते मेळवो ન કીધું હોય પદ વિચલન રીત ખાલી એમ જ કીધું હોય કે મધ્યક મેળવો તો પણ આપણે શું મેળવશું પદ વિચલનની રીત જ કારણ કે એ જ સરળ પડશે તો વર્ગો છે 0 થી 10 10 થી 20 20 થી 30 30 થી 40 40 થી 50 50 થી 60 60 થી 70 આવૃત્તિ 6 8 16 40 16 8 અને 6 તો સૌપ્રથમ આપણે વર્ગો ઉભા ઉતારશું અને બાજુમાં આવૃત્તિ ઊભી ઉતારશું ચાલો જોઈ અને આ એ જ દાખલો છે જે તમને કાલે મેં ગૃહ કાર્યમાં આપ્યો હતો તમે કાલે સીધી રીતે એટલે કે પ્રત્યક્ષ રીતે ગણ્યો હતો એનો જે જવાબ આવ્યો છે એ જ જવાબ આનો આવશે વર્ગ ઉભા ઉતાર્યા 0 થી 10 10 થી 20 20 થી 30 30 થી 40 40 થી 50 50 થી 60 60 થી 70 બાજુમાં આવૃત્તિ 6 8 16 40 16 જેને શું કહીશું આપણે એફ આઈ શું કહેવાય એફ આઈ 8 તો એકમના સ્થાનમાં 8 અને એકમના સ્થાનમાં 6 એના ટોટલને શું કીધું આપણે સિગ્મા એફ આઈ શું કહેવાનું સિગ્મા એફ આઈ કરો જો સરવાળો 6 6 2 2 36 18 19 20 ને 20 40 ને 0 વધી 4 4 100 કેટલું આવ્યું સિગ્મા એફ આઈ કેટલા આવ્યા 100 હવે બાજુમાં નવું કોલમ કરવાનું કીધું બરોબર ને શું નામ આપ્યું એને આપણે મધ્ય કિંમત
શું કહેવાય મધ્ય કિંમત જેને કહીશું એક્સ આર કેટલું કહેવાય એક્સ આર તો અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા બે એટલે કે ઝીરો વત્તા દસ ભાગ્યા બે હમણાં જ કીધું તો આપણે ઝીરો વત્તા દસ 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 ભાગ્યા બે બે પંચા દસ પાંચ હવે તો આવડી જવું જોઈએ છોકરા આમે દસ ને વીસ ત્રીસ ત્રીસ ભાગ્યા બે એટલે પંદર વીસ ને ત્રીસ પચાસ પચાસ ભાગ્યા બે એટલે પચીસ પાંચ ને દસ પંદર ને દસ પચીસ ને દસ પાંત્રીસ દસ પિસ્તાલીસ દસ પંચાવન ને દસ પાસઠ બરોબર સમજાણું દસ દસ નો ગાળો હતો હવે નવું કોલમ કયું કીધું તો કે યુઆઈ બરાબર એક્સ આઈ ઓછા એ છેદમાં એચ એ ધારવાનો છે મધ્ય કિંમતમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત હોય તો સરસ મજાનું જો અહીંથી બે આમ આમ બરોબર મધ્યમાં કયું આવ્યું પાંત્રીસ આવ્યું બરોબર ને બરોબર મધ્યમાં પાંત્રીસ એને એ ધાર દીધા અહીંયા કોષ્ટક કરી આમ બરાબર એ લખી નાખવાનું તો હવે યુઆઈ નું કોલમ કેમ મળે તો કે જ્યાં એ ધાર્યો છે ત્યાં શૂન્ય ઉપર સમાન વર્ગ લંબાવ્યો એટલે અહીંયા શું આવશે દર વખતે માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ અને નીચે એક બે અને ત્રણ સમજાણું જે જગ્યાએ એ ધાર્યો ત્યાં શૂન્ય માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ નીચે એક બે અને ત્રણ હવે આપણે આ બંનેનો ગુણાકાર કરશું આનું નામ એફ આઈ આનું નામ યુઆઈ તો આ કોલમનું નામ શું કહેવાય એફ આઈ યુઆઈ છ તેરી અઢાર પણ વત્તે ઓછે ઓછા અઢાર આઠ દુ સોળ પણ માઇનસ સોળ સોળ એકા સોળ ઝીરો સાથે ગુણે શૂન્ય સોળ એકા સોળ આઠ દુ સોળ છતેરી અઢાર એના ટોટલ ને આપણે શું કહીશું તો કે સિગ્મા લાગ્યા આગળ સિગ્મા એફ આઈ યુઆઈ બરાબર વત્તા વત્તા વાળા પદો નો સરવાળો કરો છ છ દુ બાર છતેર અઢાર ઓગણીસ વીસ ની શૂન્ય વધી બે પચાસ વત્તા વત્તા વાળા પદ કેટલા થયા પચાસ એ રીતે સેમ ઓછા વાળા એ પણ કેટલા થાય છે પચાસ જો સરસ પચાસ માંથી પચાસ જાય તો શું આવ્યું શૂન્ય આવી ગયું કેટલું આવ્યું શૂન્ય એટલે કે ઝીરો નીચે હવે સરસ મજાનું આપણે ટાઇટલ મારી દઈએ કે મધ્ય ક શું લખશું મધ્ય ક જેને કહેવાય એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફ આઈ યુઆઈ છેદમાં એન એટલે એનું નામ શું કીધું આપણે સિગ્મા એફ આઈ ગુણ્યા વર્ગ લંબાઈ એચ બરાબર એ એટલે કેટલા છે પાંત્રીસ વત્તા આ શૂન્ય છેદમાં સો ગુણ્યા દસ દસ ક્યાંથી આવ્યા આ જે ગાળો હતો દસ દસ નો એ વર્ગ લંબાઈ છે એની બરોબર ને દસ મધ્યકમાં મેળવતા હતા મધ્ય કિંમતમાં દસ દસ ઉમેરતા ગયા એટલે એ આપણે શું છે એચ તો બરાબર પાંત્રીસ ના પાંત્રીસ પહેલું કામ શું કીધું આ બંને નો ગુણાકાર ઝીરો સાથે કોઈ પણ સંખ્યા ગુણે શું થવાનું ઝીરો છેદમાં સો ભાંગી નાખો તો શું આવનું ઝીરો પાંત્રીસ માં ઝીરો ભાંગ્યા સો કરો તો ઝીરો દો એટલે શું આવી ગયો આપણો જવાબ પાંત્રીસ એક્સ બાર કેટલો આવ્યો પાંત્રીસ મધ્ય કેટલો આવ્યો પાંત્રીસ હોમવર્કમાં તમે ગણી લેવાતા ત્રીજો દાખલો જોજો એ સામાન્ય પ્રત્યક્ષ રીતે ગણ્યો હતો તો પણ જવાબ કેટલો આવતો હતો પાંત્રીસ હવે કાલે ગણ્યો એની કરતા આ દાખલો સરળ પડે ને અને હજી ગ્રીપ આવી જશે એટલે એકદમ સરસ